નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે। આજ રોજ ધોરણ 12 સાયન્સ અને ગુજકેટનું રિઝલ્ટ જાહેર થયેલું છે। તો તેની અંદર આપણે આ રિઝલ્ટની અંદર સંપૂર્ણ એનાલિસિસ કરીશું કે કેટલા જે ઓછામાં ઓછું કેટલું ગ્રેસિંગ મળ્યું છે, વધુમાં વધુ કેટલું મળ્યું છે, જિલ્લા વાઇઝ કેટલું છે ગ્રેસિંગ, અને વિદ્યાર્થીઓને કેટલા ગ્રેસિંગ અપાયું છે, તે ઉપરાંત ઘણી બધી માહિતી આપવાના છીએ। તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ નથી કરે તો કરી લેશો। તો સૌપ્રથમ તો એમનો આભાર માનીશું જેમણે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન છે અને એમણે રિઝલ્ટ મૂકેલું છે જે ગ્રેસિંગ માર્ક્સવાળું છે। અને એક એવો પણ વિદ્યાર્થી છે જેની અંદર સારા સાયન્સની અંદર પર્સન્ટાઇલ છે 99.09 અને જે થિયરીની અંદર જોવા જઈએ તો કે 99.89 છે। તો તેમને પણ કોંગ્રેચ્યુલેશન્સ કહીશું જેમણે 650માંથી 584 ગુણ સાથે A1 ગ્રેડ સાથે તેઓ ઉત્તીર્ણ થયા છે। તો વાત કરીએ આપણે અલગ અલગ રિઝલ્ટની, તો અહીં તમે જોઈ શકો છો 4 ગ્રેસિંગ મળ્યો છે। 4 ગુણના જે આપણા કૃપા ગુણ મેળવેલા છે 29 અને +4 મળેલા છે। ઓછામાં ઓછા એક જે વિષય છે અને વધુમાં વધુ 3 વિષય સુધીનું તમને ગ્રેસિંગ માર્ક્સ અપાયું છે। અહીં 6 માર્ક્સનું ગ્રેસિંગ માર્ક્સ જે છે તે જોઈ શકો છો। અહીં એક બીજું રિઝલ્ટ છે જેની અંદર 26 ગુણ થાય છે, અહીં 31 થાય છે। તો અહીં 2 વિષયની અંદર છે જે તમે 9 માર્ક્સનું જે છે તે આની અંદર ગ્રેસિંગ અપાયું છે। ત્યારબાદ તમે અહીં વધુ જોઈ શકો છો 22 + 11 એટલે કે 11 ગુણનું ગ્રેસિંગ સાથે અમને પાસ કરેલા છે। અહીં એનાથી પણ વધુ 12 ગુણનું ગ્રેસિંગ અપાયું છે। તો કે વધુમાં વધુ મારા અંદાજ પ્રમાણે 15 આસપાસનું આ વખતે છે તે ગ્રેસિંગ અપાયું છે જે તમે જોઈ શકો છો। હવે આપણે જિલ્લા વાઇઝ રિઝલ્ટ જોઈએ, જેનો તમારો ફોટો પણ જોઈતો હોય તો આપણે વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થઈ જશો, ત્યાંથી તમે મેળવી શકો છો। વિજ્ઞાન પ્રવાહની અંદર જે જિલ્લા વાઇઝ આપણે જોવા જઈએ તો કે આ પ્રમાણે થાય છે, જે અહીં છેલ્લેથી બીજા નંબરે છે NI, તો કે જે પણ વિદ્યાર્થીઓ નપાસ છે, ફેલ છે તેમના માટે છે। તેના માટે જો કે 2 કે 3 વિષયની અંદર જે પણ વિદ્યાર્થીઓ નપાસ છે એટલે કે ફેલ છે તેમના માટે શું વ્યવસ્થા છે જેની વિડીયો તમને ચેનલ પર મળે રહેશે। અહીં તમે ટકા પણ જોઈ શકો છો, અહીં ગ્રેડ વાઇઝ આપેલું છે। અહીં જે પણ વિદ્યાર્થીઓ રજિસ્ટર્ડ એટલે કે પરીક્ષા આપી હતી કુલ હતા તેનું અહીં જોઈ શકો છો। અહીં હાઇલાઇટ રિઝલ્ટ છે રાજકોટનું 85.78% અને વધુમાં વધુ, જ્યારે અહીં ઓછામાં ઓછું જે દાહોદ જિલ્લો છે તેનું તમે જોઈ શકો છો 40.19 સાથે। સરેરાશ રિઝલ્ટ છે તે 72.2% આવેલું છે। આ પ્રમાણે તમારું પરિણામ છે। જો અન્ય કોઈ પણ માહિતી મેળવવા માગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખશો, દરેક પ્રકારની તમને અહીં માહિતી મળી રહેશે।